राज्य में 24 कलाक में 12,064 केस, 119 मौत, 13,085 दर्दी डिस्चार्ज, केस और मृत्यु आंक घटता राहत। भावनगर ग्राम्य विस्तारों में कोरोना आउट ऑफ कंट्रोल, 7 गामों कंटेनमेंट जोन जाहिर। दाहोद सुखपर सामूहिक आरोग्य केन्द्र में दर्दी ना मौत बाद परिवार नो होबाड़ो, हॉस्पिटल में तोड़फोड़। हिम्मतनगर सिविल बहार एम्ब्युलेंस सहित वाहनों की लाइन, 24-36 कलाक सुधी दर्दियों ने जोवी पड़े राह। नवसारी में 45 प्लस माटे रची अछत सर्जाता केन्द्रों पर भीड़, ओछा सप्लाय थी लांबा समय राह जोवा छता नहीं मळती रसी। महेसाणा बहुचराजी में आज 16 मे सुधी लॉकडाउन, जीवन जरूरी चीज वस्तु की दुकानों खुली रहेशे। राज्य में 24 कलाक की अंदर कोरोना 12,064 नवा केस नोंधाया है। गुजरात में 24 कलाक में 119 दर्दी कोरोना की मौत थया है। 24 कलाक की अंदर जो कि 13,085 दर्दी कोरोना मुक्त थया है। राज्य में कुल एक्टिव केस अत्यार 1,46,385 है। कुल केस नो आंकड़ो 6,58,036 पर पहुंचो है। राज्य में 24 कलाक की अंदर कोरोना ना नवा 12,064 केस नोंधाया छे। फरी एक बार 24 कलाक की अंदर 119 दर्दी कोरोना थी मौत थया छे। नवा केस करता रिकवरी आजे पण वधु जोवा मळी छे। 13,085 दर्दी आजे कोरोना मुक्त थया छे। राज्य में 1,46,000 थी वधु केस एक्टिव अत्यारे नोंधायेला छे। कुल केस नो आंकड़ो 6,58,000 थी पण वधु पर पहुंची चुक्यो छे। राज्य में 24 कलाक की अंदर 12,064 नवा केस नोंधाया छे। साथ ही 24 कलाक नी अंदर 119 दर्दीओए कोरोना ने कारणे पोतानो जीव गुमाव्यो छे। 24 कलाक में 13,085 दर्दीओ कोरोना मुक्त थया छे। राज्य में अत्यारे कुल 1,46,385 एक्टिव केस छे। वधु एक महत्वना समाचार गांधीनगर थी सामे आवी रह्या छे। गांधीनगर में ड्राइव थ्रू वेक्सिन की शुरुआत थवानी छे। गांधीनगर में ड्राइव थ्रू वेक्सिनेशन योजवामां आवशे। गांधीनगर थी आ महत्वना समाचार, आवतीकालथी ज ड्राइव थ्रू वेक्सिनेशन की शुरुआत गांधीनगर में थवा जई रही छे। 45 वर्षथी वधुना व्यक्तिओने ड्राइव थ्रू वेक्सिन आपवामां आवशे। सवारे 9 वाग्याथी बपोरे 1 वाग्या सुधी ड्राइव थ्रू वेक्सिनेशन योजाशे। एक्जिबिशन ग्राउंड हेलीपेड गेट नंबर 9 सेक्टर पर आ आयोजन राखवामां आव्युं छे। राज्य में अनेक जिला में बीजी लहेरे आरोग्य सेवा ने हंफावी दीधी छे। तेमा पंचमहाल पण बाकात नथी। गोधरा तेमज हालोल तालुका में तेनी सौथी वधारे असर देखाई छे। संक्रमित केसों में सतत वधारो थई रह्यो छे। त्यारे मंतव्य न्यूज जिला नी परिस्थिति नो ताग मेळव्यो हतो। पंचमहाल जिला में बेकाबू छे कोरोना नी स्थिति। जिला नी आरोग्य स्थिति ने वायरसे हंफावी, स्वैच्छिक लॉकडाउन सामे उभा थया सवाल। दैनिक केसोए फटकारी बेवड़ी सदी। पंचमहाल जिला में एप्रिल महीना बाद कोरोना की बीजी लहर में गोधरा तेमज हालोल तालुका सहित तालुकाओं में तेमज ग्रामीण विस्तारों में कोरोना बेकाबू बन्यो छे। पंचमहाल जिला में कोरोना पॉजिटिव केसों आंक डबल सदी ने पार पहुंची गयो छे। जे जोता कोरोना संक्रमण ने रोकवा माटे वहीवटी तंत्र सामे युद्ध जेवी परिस्थिति उभी थई छे। जिला वहीवटी तंत्रए तालुका अने गामडा सुधी सर्वेलन्स वधारी दीधुं छे। कलेक्टर अमित अरोरा साथे वात करीने मंतव्य न्यूजे स्थितिनो ताग मेळव्यो हतो।
રહ્યું છે ત્યારે આપણી સાથે પંચમહાલ જિલ્લાના કલેક્ટર અમિત અરોરા આપણી સાથે ઉપસ્થિત છે તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું સર જિલ્લાની હાલ કોરોના કેસો છે તેમાં વધારો જોવા મળી રહ્યો છે હાલની સ્થિતિ કેવી છે હાલ અત્યારે કોરોનાની જે વૈશ્વિક મહામારી છે એ કેસીસ હવે રૂરલ એરિયાઝમાંથી પણ જોવા મળી રહ્યા છે શહેરા મોરવા વગેરે પછી ઘોઘંબામાંથી પણ કેસો આપણને મળી રહ્યા છે પર આપણે સતત એને કાઉન્ટર કરવા માટે ટ્રેસ્ટ ટ્રેક એન્ડ ટ્રીટ ની જે સ્ટ્રેટેજી સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવી છે તો વધુમાં વધુ આરટીપીસીઆર ટેસ્ટ થાય એ લોકો આઇસોલેટ થાય વહેલું એનું આઈડેન્ટિફિકેશન થાય સર્વેલન્સ માટે દરેક જિલ્લા દરેક તાલુકામાં એક ક્લાસવાન નોડલ મૂકવામાં આવ્યા છે જે સરકારશ્રીનું મારું ગામ કોરોના મુક્ત ગામ છે એટલે કોરોનાના ટ્રીટમેન્ટ આપણે ગામડા લેવલ સુધી કરવા માટે આપણે સતત પ્રયત્નશીલ છીએ રાજ્યના બીજા પણ જિલ્લાઓ છે તેમાં ઓક્સિજન અને બેડની વ્યવસ્થા છે તેમાં વિપરીત જોવા મળી ત્યારે આપણા જિલ્લાની કેવી પરિસ્થિતિ છે સી આપણા જિલ્લામાં અત્યારે કુલ બેડ્સની વાત કરીએ ઓક્સિજન બેડ્સની તો 601 જેટલા ઓક્સિજન બેડ્સ આપણી પાસે ઉપલબ્ધ છે ઘણી બધી પ્રાઇવેટ હોસ્પિટલ્સને પણ મંજૂરી આપવામાં આવેલી છે આપણી પાસે ટોટલ 1265 બેડ્સ છે અને 601માં ઓક્સિજનની સુવિધા ઉપલબ્ધ છે કુલ જિલ્લામાં 49 જેટલા વેન્ટિલેટર્સ કાર્યરત છે એમાં 16 પ્રાઇવેટ હોસ્પિટલ્સમાં અને 33 સરકારી હોસ્પિટલમાં કાર્યરત છે ઓક્સિજનનો જે સ્ટેટ તરફથી કરવામાં આવે છે મેનેજમેન્ટ એ પ્રમાણે આપણને કોઈ તકલીફ નથી પડી રહી આપણા જિલ્લાના કન્ઝમ્પશનની વાત કરીએ તો અરાઉન્ડ 3 ટન જેટલો કન્ઝમ્પશન પ્રાઇવેટ હોસ્પિટલ્સમાં થાય છે અને 8.5 ટન જેટલો કન્ઝમ્પશન ઓક્સિજનનો ડેલી આપણા જિલ્લામાં સરકારી હોસ્પિટલ તાલુકા અને ગામડા સ્તરે બેઠકો યોજી માર્ગદર્શન ટેસ્ટિંગ ટ્રેસિંગ અને ટ્રીટમેન્ટ પર ભાર ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ લીધી જિલ્લાની મુલાકાત સ્વૈચ્છિક લોકડાઉનમાં કેટલાક દુકાનદારો અડધા શટરે ધંધો કરી લોકડાઉનની યોગ્ય અમલવારી કરતા ન હતા તેવા લોકો સામે તંત્રએ લાલ આંખ તો કરી છે પરંતુ ત્યાં સુધીમાં દૈનિક કેસો 200ને પાર પહોંચ્યા છે આ તરફ જિલ્લામાં હાલ 1500 જેટલા એક્ટિવ કેસો નોંધાયા છે અને હવે શહેરથી લઈ ગામડા સુધી ટેસ્ટિંગ ટ્રેસિંગ અને ટ્રીટમેન્ટ પર ભાર મૂકવામાં આવી રહ્યો છે રાહુલ ભાવસાર મંતવી ન્યૂઝ પંચમહાલ રાજ્યના જે ગામડામાં પોઝિટિવ રેટ વધુ છે તેવા ગામને માઇક્રો કન્ટેનમેન્ટ ઝોન જાહેર કરાશે આ નિવેદન આપ્યું છે પ્રદીપસિંહ જાડેજાએ સાથે જ ગામડાઓમાં ટેસ્ટિંગની સુવિધામાં વધારો કરાશે જેથી સંક્રમણને નિયંત્રણમાં લાવી શકાય કે કેટલાક ગામડાઓની અંદર પોઝિટિવિટી રેટ અનેક ગણો વધારે છે કર્ફ્યુ નહીં પરંતુ માઇક્રો કન્ટેનમેન્ટ ઝોનના માધ્યમથી એમાં કેવી રીતે કરી શકાય એ બાબતની અંદર ચોક્કસ વિચારણા કરી શકાય સ્વયંભૂ બંધ અને કડક નિયંત્રણો છતાં કોરોનાના કેસ ન ઘટતા ભાવનગર નજીકના વર્તેજ કમળેશ કરદેજ કોળિયાક અને હાથબા જેવા 5 ગામોનો કન્ટેનમેન્ટ ઝોનમાં સમાવેશ કરાયો છે આ 5 પૈકીનું એક એવા 13,000ની વસ્તી ધરાવતા વર્તેજમાં દૈનિક 30-40 કેસ સામે આવી રહ્યા છે ગ્રામ પંચાયતે કોરોનાને કાબૂમાં લેવા 28 એપ્રિલથી 5 મે સુધીનું સ્વયંભૂ લોકડાઉન પણ કર્યું આમ છતાં પણ સંક્રમણ ઘટ્યું ન હતું ટેસ્ટિંગની પ્રક્રિયા પણ ઝડપી બનાવાઈ છે હવે વર્તેજને કન્ટેનમેન્ટ ઝોનમાં સમાવતા કેસ ઘટવાની આશા જન્મી છે એ સિવાય પોઝિટિવ આવતા દર્દીઓ પૈકી નિયરલી 90% કેસો તો માઇલ્ડ કોવિડને લગતા અથવા એસિમ્પ્ટોમેટિક કેસો હોય છે જેમને અમે અહીંયાથી સારવાર આપી હોમ આઇસોલેશનમાં રાખવાથી એ લોકો સાજા થઈ જતા હોય છે બાકીના 10% કેસો જે વધ્યા એમાં ખાસ કરીને 60 વર્ષથી વધારે ઉંમર સાથે સાથે ડાયાબિટીસ બીપી કેન્સર તથા અન્ય મોટી બીમારીઓ એ લોકોને ઓક્સિજન 94 કરતાં વધારે ઘટવાનું પ્રોબ્લેમ થતો હોય છે સમગ્ર વિશ્વમાં કોરોનાની મહામારી ચાલી રહી છે તો વર્તેજ ગામમાં પણ કોરોનાનું ખૂબ જ સંક્રમણ છે આજુબાજુના 5 ગામ તે પણ સરકાર દ્વારા કન્ટેનમેન્ટ ઝોન જાહેર કરવામાં આવેલ છે તથા સરપંચશ્રી તથા વર્તેજના જાગૃત નાગરિકો સ્વયંભૂ લોકડાઉન પાડી કોરોનાની ગાઈડલાઈનનું ફૂલ પાલન કરે છે
हाल भावनगर में जे रीते कोरोना संक्रमण वधी रह्यु छे, खास बात करिए तो भावनगर जिला ना पांच गामों छे जेने तंत्र द्वारा वधु संक्रमित थवाने लईने कंटेनमेंट जोन जाहेर करवामां आव्यो छे, जेमानो एक गाम छे वरतेज। खास आपने दृश्य बतावा मांगीश, वरतेज गाम ने हाल तंत्र द्वारा कंटेनमेंट जोन जाहेर करवामां आव्यो छे। खास वरतेज गामे लोकोने पण स्वयंभू बंध राखवा तेमज तमाम प्रकारनी तकेदारीना पगला लेवा तंत्र द्वारा जणावामां आव्यो छे। तंत्र द्वारा हाल अहींया पोलीस चूनो चुस्त बंदोबस्त गोठवी देवायो छे। गाममां बिनजरूरी कोई बहार ना निकले, लोको मास्क पहेरी रहे अने कोरोनानी गाइडलाइन नु संपूर्ण पालन करे ते अंगेना पगला तंत्र द्वारा लेवामां आवी रह्या छे। खास वात करीए तो जे प्रकारे कोरोनानु संक्रमण वधी रह्यु छे ते प्रकारे तंत्र पण एलर्ट बन्यु छे। तंत्र द्वारा पण हाल जे वरतेज गाम छे ते कंटेनमेंट जोन जाहेर करीने त्यां बने एटला केस ओछा थाय ते अंगेनी तमाम कार्यवाही हाथ धरवामां आवी छे। અલ્પેશ ડાભી, મંતવ્ય ન્યૂઝ, વરતેજ। ભાવનગર નજીકના કમળેજને પણ કન્ટેનમેન્ટ ઝોન જાહેર કરાયો છે। 5000 ની વસ્તી ધરાવતા કમળેજમાં અચાનક સંક્રમણ વધ્યું છે। અત્યારે એક્ટિવ કેસની સંખ્યા ઓછી છે પણ સ્થિતિ વણસે નહીં એટલે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે। છેલ્લા થોડાક સમયથી કોરોનાનું સંક્રમણ જે વધી રહ્યું છે તેના પગલે ટેસ્ટિંગમાં કમળેજ ગામમાં જે ટેસ્ટિંગ કરવામાં આવ્યું એમાં 42% પોઝિટિવ કેસ આવેલા, તેના પગલે કલેક્ટર સાહેબ દ્વારા કન્ટેનમેન્ટ ઝોન જાહેર કમળેજમાં કરવામાં આવેલો અને હાલ 16 કેસ એક્ટિવ છે। સાહેબ, અમારા આપણે કલેક્ટર સાહેબ ગૌરંગ મકવાણા સાહેબે જે જાહેરનામું બહાર પાડ્યું છે એ ધ્યાને લઈ ગામને સાથ સહકાર અને બધા પોતપોતાના ઘરમાં રહે છે અને કમળેજ ગામ તંત્રને પૂરેપૂરો સાથ સહકાર આપે એવી અમારી અપેક્ષા છે। ભાવનગર જિલ્લામાં જે પ્રકારે કોરોનાનું સંક્રમણ વધતું જાય છે, ખાસ વાત કરીએ તો ભાવનગર જિલ્લાના જે પાંચ ગામો છે વરતેજ, કમળેજ, કરદેજ સહિતના તે તમામ ગામોમાં કેસની સંખ્યામાં વધારો થતાં તંત્ર દ્વારા કન્ટેનમેન્ટ ઝોન જાહેર કરવામાં આવ્યો છે। આપણે આવ્યા છીએ જે વરતેજને કમળેજ ગામે, જે કમળેજ ગામે ખાસ જોવા જોઈએ તો પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે। ખાસ જે બિનજરૂરી અવર જવર છે તેના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે। ગામમાં તમામ લોકોને બિનજરૂરી ઘરની બહાર ન નીકળવું તેવું પણ તંત્ર દ્વારા તાકીદ કરવામાં આવે છે। ખાસ વાત કરીએ તો હાલ જે એક્ટિવ કેસ છે તે તમામ વિસ્તારોને સેનિટાઈઝિંગ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં, તેમજ તંત્ર દ્વારા જે ટેસ્ટિંગ કામગીરી છે તે પણ ઝડપી બનાવવામાં આવી છે, જેથી કરીને બને તેટલા જે કોરોનાના સંક્રમિત કેસો છે તે સામે આવે અને તેના અંગે તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે। અલ્પેશ ડાભી, મંતવ્ય ન્યૂઝ, કમળેજ। દાહોદના સુખસર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દર્દીના પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો। દર્દીનું સારવાર દરમિયાન મોત થતા પરિવારજનોએ હોસ્પિટલમાં તોડફોડ કરી હતી। પોલીસે ઘટનાસ્થળે પહોંચી પરિસ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો। રાજકોટ સિવિલ હોસ્પિટલના લેબ ટેકનિશિયન દ્વારા સિવિલ અધિક્ષકને આવેદનપત્ર પાઠવી વિરોધ નોંધાવવામાં આવ્યો છે। લેબ ટેકનિશિયનનો છેલ્લા ઘણા સમયથી હંગામી કર્મચારીમાંથી કાયમી કર્મચારી કરી અપાવવા અનેક વખત રજૂઆત કરી હતી। રાજ્યના આરોગ્યમંત્રીથી લઈને સિવિલ અધિક્ષક સુધી રજૂઆત કરવામાં આવી પણ આ રજૂઆત માત્ર કાગળિયા પર રહી અને કોઈ પ્રકારની કામગીરી સરકાર તરફથી થઈ નથી। 17 તારીખ સુધી જો તેમની માંગણી નહીં સ્વીકારાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે। સરકારશ્રીના વખતે વખતના નિયમ મુજબ 5 વર્ષ ફિક્સ પગારનો સમયગાળો પૂર્ણ થવાની સાથે 5 વર્ષ બાદ કાયમી નિમણૂંકનો આદેશ કરવાનો થતો હોય, જે 3 વર્ષનો સમયગાળો વીતી ગયેલ છે છતાં આજ દિન સુધી કરવામાં આવેલ નથી, તો અમારા વતી આજથી PDU ગવર્મેન્ટ મેડિકલ કોલેજ તથા હોસ્પિટલના લેબોરેટરી ટેકનિશિયન તથા આસિસ્ટન્ટ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ છે। વર્ષ 2012-13માં અમારા લોકોની જે સરકારશ્રી દ્વારા ભરતી કરવામાં આવેલ એને 5 વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે, છતાં પણ ઉપર 3 વર્ષ થઈ ગયા અમને લોકોને કાયમી કરવામાં આવ્યા નથી। અમે વારંવાર સરકારશ્રી સમક્ષ રજૂઆત કરેલી છે પરંતુ હજી એમાં કંઈ પોઝિટિવ જણાતું નથી। અરવલ્લી જિલ્લામાં કોરોનાનું સંક્રમણ સતત વધી રહ્યું છે ત્યારે રાજ્ય સરકાર દ્વારા જિલ્લાને વધુ 3108 એમ્બ્યુલન્સ ગત 30 એપ્રિલના રોજ ફાળવવામાં આવી હતી, પરંતુ 7 દિવસ બાદ પણ ઉદઘાટન કે મંજૂરી વગર આ 3 નવી 108ને ઉપયોગમાં લેવામાં આવી નથી। કદાચ જે દિવસે જિલ્લાને એમ્બ્યુલન્સ આપવામાં આવી તે જ દિવસે જો વપરાશ શરૂ કરવામાં આવ્યો હોત તો અનેક જિંદગી અત્યાર સુધી બચાવી શકાઈ હોત। સમગ્ર મામલે જિલ્લાના ઇન્ચાર્જ કલેક્ટર અનિલ ધામેલિયાએ આગામી સમયમાં ઝડપથી એમ્બ્યુલન્સ કાર્યરત કરવા માટે જણાવ્યું છે। અરવલ્લી જિલ્લાની અંદર આપણને 3 એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી છે, જિલ્લાના અલગ અલગ તાલુકાઓની અંદર આ એમ્બ્યુલન્સ મુકાવવાની છે। આપણે એમના માટે સ્ટાફ અને ઓક્સિજન સિલિન્ડર્સ એ બંને એમાં આપવાના હતા અને એ પ્રકારની વ્યવસ્થા આપણે થઈ ગઈ છે,
અને આજ સાંજ સુધીમાં આ એમ્બ્યુલન્સ દરેક તાલુકામાં કાર્યરત થશે. એક્ઝિસ્ટિંગ એમ્બ્યુલન્સ સિવાય વધારાની એમ્બ્યુલન્સ જે વિસ્તારમાં થોડો ગેપ હતો એ વિસ્તારની અંદર આપેલી છે, એટલે આપણા જિલ્લાને 108 મારફતે સારી રીતે કનેક્ટ કરી શકે છે. અરવલ્લી જિલ્લાની અંદર 3000 થી વધુ કોરોનાના કેસો નોંધાયા છે, ત્યારે અરવલ્લી જિલ્લાથી જો સારવાર લેવી હોય તો તમામ હોસ્પિટલો ફૂલ થઈ ચૂકી છે, એટલે સારવાર લેવા માટે જે 108 મારફતે જે હિંમતનગર સિવિલ ખાતે જવું પડી રહ્યું છે. મોડાસાની અંદર સિવિલનો અભાવ છે. એક બાજુ જે સરકાર દ્વારા 3 જેટલી એમ્બ્યુલન્સો ફાળવી દેવામાં આવી છે, હજુ સુધી જે આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે જે એમ્બ્યુલન્સો જે અત્યારે હાલ ધૂળ ખાઈ રહી છે, 7 દિવસ જેટલો સમય વીતવા છતાં હજુ સુધી જે જિલ્લાની અંદર જે વહીવટી વિભાગ દ્વારા જે આ એમ્બ્યુલન્સોની અંદર જે દવાઓ હોવી જોઈએ, જે ઓક્સિજન જે વ્યવસ્થા હોવી જોઈએ તે ન હોવાના કારણે જે તમામ જે એમ્બ્યુલન્સો છે તે અહીંયા જે ધૂળ ખાતી જોવા મળી રહી છે. કારણ કે જિલ્લાની અંદર સતત કોરોનાનો કહેર વધતો જોવા મળી રહ્યો છે, ત્યારે વહીવટી તંત્ર ક્યાંક ને ક્યાંક પીછે અટકાઈ રહી છે. અરવલ્લી જિલ્લાની જે માત્ર એક જે મોડાસાની જે 108 છે તે હિંમતનગર 48 કલાક સુધી જે વેઇટિંગ લિસ્ટમાં ઉભી રહેતી હોય તો ખરેખર તંત્રને વિચારવાની જરૂર છે. કારણ કે 48 કલાક સુધી જો ઉભી રહેતી હોય તો હજી આ 3 એમ્બ્યુલન્સો આવી છે તેઓને તાત્કાલિક ધોરણે જે શરૂ કરવામાં આવે જેથી કરીને કોઈ જે કોરોનાગ્રસ્ત જે દર્દીઓ છે તેઓને જીવ બચી શકે. સંકેત પટેલ, મંતવ્ય ન્યૂઝ, અરવલ્લી. સુરેન્દ્રનગરમાં આંશિક લોકડાઉનની સ્થિતિ સર્જાતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. નાના રોજગાર ધંધા બંધ રહેતા વેપારીઓ પરેશાન થઈ રહ્યા છે, ત્યારે આ કપરી પરિસ્થિતિનો સામનો કરવો જુદા જુદા વિસ્તારના વેપારી એસોસિએશને કલેક્ટર અને એસપીને આંશિક છૂટછાટ આપવા માટે રજૂઆત કરી છે. તો ધંધા રોજગાર સવારે 6 થી 2 વાગ્યા સુધી ખુલ્લા રાખવામાં આવે તેવી માંગ પણ કરી છે. આજે કલેક્ટરશ્રીને રજૂઆત કરી કે ભાઈ અમુક નાના નાના વેપારી છે, ટ્રેડ એસોસિએશનના બધાય, કાપડ એસોસિએશન, સાડી એસોસિએશન, કંદો એસોસિએશન, જુદા જુદા વેપારી છે કે નાના નાની દુકાનો લઈને બેઠેલા છે, એ તમામ વેપારી ભાઈઓના એસોસિએશનના પ્રમુખો ગયા હતા અને સાહેબને વાત કરી કે ભાઈ અમને થોડુંક એવું 11 થી 1 વાગ્યા સુધી કે 2 વાગ્યા સુધી અમને જો ખોલવાની રાહત આપો કે જેથી કરીને અમારા નાનો ઘરના કોરોનાનો જો ઘરમાં એક તો માંદગી છે એનો ખર્ચો ઉપાડી શકી, અમારા માણસ દુકાનના માણસો હોય કે જે કારીગરો એનો પણ અમે પગાર ટાઈમસર કરી શકીએ. નાળિયેરીમાં સફેદ માખ જેવો રોગ આવવાને કારણે આ વર્ષે નાળિયેરના ઉત્પાદનમાં 90% ઘટાડો નોંધાયો છે. ઉપરાંત કોરોનાને કારણે નાળિયેરનું વેચાણ વધવાથી અત્યારે નાળિયેરના ભાવ આસમાને પહોંચ્યા છે. જોકે નાળિયેરની ખેતી કરનારા ખેડૂતોને તો એક નાળિયેર દીઠ હાજી પણ 7 થી 8 રૂપિયા જ મળે છે, પણ શહેરમાં પહોંચતા એક નાળિયેર 50 થી 100 રૂપિયા સુધીમાં વેચાય છે. કોરોના કાળમાં નાળિયેર છે એ એક ઇમ્યુનિટી પાવર વધારતું બૂસ્ટર છે અને એ માત્ર ને માત્ર દરિયા કિનારા ઉપર થાય છે, જે આપણો ગીર સોમનાથ જિલ્લાનો દરિયા કિનારો છે એમાં થાય છે. પણ છેલ્લા 2 વર્ષથી એક શું કહેવાય કે નાળિયેરીની અંદર પહેલાં કોરોના આવી ગયો છે કે સફેદ માખીનો રોગ આવ્યો છે, એને કારણે 85 થી 90% જેટલું ઉત્પાદન ઘટી ગયું છે. નાળિયેર થતા નથી એના કારણે અત્યારે અમને દુઃખ થાય છે કે આવી મહામારીની અંદર એવડા ભાવ વધ્યા છે, પણ ભાવ વધવાનું કારણ અત્યારે જે ભાવ વધ્યા છે એના 90% ઉત્પાદન ઘટવાને કારણે. પહેલાં અમે 7 થી 8 રૂપિયામાં નારિયેળ આપતા હતા, અત્યારે 35, 40, 50, 60 રૂપિયા સુધી નારિયેળનો ભાવ પહોંચી ગયો છે. પણ દુઃખ થાય છે કે એટલું ભાવ વધવા છતાં પણ ખેડૂતને પૂરતા પ્રમાણમાં વળતર તો મળતું નથી, કારણ કે 90% ઉત્પાદન ઘટી ગયું છે. રાજ્યભરમાં કોરોનાની મહામારીને લઈને લોકો હાલાકી ભોગવી રહ્યા છે, ત્યારે વલસાડમાં કોરોનાની મહામારી વચ્ચે નારિયેળ અને લીંબુના સહિત શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. તો શાકભાજી અને ફળના 4 ગણા ભાવ આપવા લોકો મજબૂર બન્યા છે. શહેરમાં નારિયેળ 80 થી 100 રૂપિયે તેમજ લીંબુના 1 કિલો 160 રૂપિયે વસૂલવામાં આવે છે. કોરોનાની આ કપરી પરિસ્થિતિ વચ્ચે વેપારીઓ ગ્રાહકો પાસે ઉઘાડી લૂંટ ચલાવી રહ્યા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. પાણી પહેલા છે તે 25-30 રૂપિયામાં મળતા હતા, હવે કોરોના જે વકયો છે એના હિસાબે એના ભાવ બહુ વધી ગયા છે ને વલસાડ જેવા સિટીમાં આટલા બધા ભાવ સુરતના ભાવ જેટલો થઈ ગયા છે. કચ્છના અબડાસા તાલુકાના નલિયા ખાતે ખાનગી કંપનીના સહયોગથી નમો કોવિડ હોસ્પિટલ શરૂ થઈ છે. 100 બેડની કોવિડ હોસ્પિટલ શરૂ થતા અહીંના લોકોની આરોગ્ય સુખાકારીમાં વધારો થશે. પ્રવાસન રાજ્યમંત્રી વાસણભાઈ આહિરની ઉપસ્થિતિમાં ખાનગી કંપની દ્વારા કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય નલિયા ખાતે 100 બેડની નમો કોવિડ હોસ્પિટલનો આરંભ કરવામાં આવ્યો છે.
समग्र अबड़ासा तालुको तेमज आजुबाजुना लोकोने कोरोनानी सारवार माटेनी तमाम सुविधाओ त्यांज मळी रहेशे जेथी छेक भूज सुधी धक्को नहीं खावो पड़े अने सारवार झड़पथी थई शकशे। આવનારા દિવસોની અંદર અમારું બધાની ઈચ્છા એવી છે કે સાંગલી કંપની પાસે ઓક્સિજન પ્લાન્ટ તો છે, પરંતુ અગર તો લિક્વિડ ઓક્સિજન એને પૂરું પાડવામાં આવે તો સમગ્ર નલિયા તાલુકાને ઓક્સિજન પૂરું પાડી શકે। અબડાસા તાલુકામાં બધી વ્યવસ્થા કરવામાં અમે અમારો સહયોગ રહેશે। અમારો એક પ્લાન્ટ ઓક્સિજનનો છે જેમાં લિક્વિડ ઓક્સિજન બરોડાથી આવતું હોવાથી કે લિક્વિડ નહીં આવવાથી અમારે એ ઓક્સિજન પ્લાન્ટ કાર્યરત નથી। જો એ મળે તો અમે સમગ્ર અમારા અબડાસા પંથકમાં ઓક્સિજન સિલિન્ડર પૂરું પાડવા અમે પૂરી તૈયારી કરી છે। રાજ્ય સરકારે કોરોનાને હરાવવા મારું ગામ કોરોના મુક્ત ગામ અભિયાન શરૂ કર્યું છે, ત્યારે ડાંગ જિલ્લાના પ્રભારી મંત્રી ગણપતસિંહ વસાવાએ ડાંગ જિલ્લાની મુલાકાત લીધી, વહીવટીતંત્ર સાથે મીટિંગ કરી મંત્રીએ જિલ્લાના 3 ગામની મુલાકાત લીધી, જ્યાં ગ્રામજનોએ પ્રાથમિક શાળાને આઇસોલેશન વોર્ડ બનાવી સંક્રમિત થયેલા લોકોની સેવા કરવાનું કામ શરૂ કર્યું છે। મારું ગામ કોરોના મુક્ત ગામનું અભિયાન શરૂ કર્યું છે। એ અભિયાન ગામે ગામ સુધી પહોંચાડવા માટે આજે ડાંગ જિલ્લાના પ્રવાસે નીકળ્યા હતા મિત્રો। 2 જેટલા પીએસસી સેન્ટરોની પણ સીએસસી સેન્ટરોની મુલાકાત કરી છે અને આજે 3 જેટલા ગામ લોકોએ જે આઇસોલેશન સેન્ટર બનાવ્યા છે કે ગામમાં કોઈ પણ વ્યક્તિ બીમાર હોય તો એવા લોકોને કોરોના પોઝિટિવ આવ્યો હોય તો એ પરિવારની સાથે કે ગામ સાથેથી એના કરતાં એને ગામની પ્રાથમિક શાળા કે કોમ્યુનિટી હોલમાં અલગથી રાખવાની વ્યવસ્થા કરવામાં આવે એવી ડાંગ જિલ્લાની અંદર ખૂબ સુંદર વ્યવસ્થા એ ડાંગના ગામે ગામ થઈ રહી છે। કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ અર્જુન મોઢવાડિયા જૂનાગઢ સિવિલ હોસ્પિટલની મુલાકાતે પહોંચ્યા હતા અને હોસ્પિટલની પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો। દરમિયાન તેઓએ ભાજપ પર નિશાન સાધ્યું, સાથે જ તેઓ હોસ્પિટલના ડોક્ટર સ્ટાફને પ્રોત્સાહન આપ્યું, તેમજ બંધ હાલતમાં પડી રહેલા પીએચસી સેન્ટરનો પણ દર્દીઓની સારવાર માટે ઉપયોગ કરવામાં આવે તેવી અપીલ પણ કરી છે। જે પીએચસી કે સીએચસી છે એ તો લગભગ બંધ હાલતમાં રાખ્યા છે, અહીંયા ડોક્ટરોને પ્રોત્સાહન આપીને એને વધારે કામ કરાવવાની જરૂર છે, વધારે વેતન આપવાની જરૂર છે, એની જગ્યાએ એને કોઈ મદદ મળતી નથી। ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે જે રીતે સ્મશાનની અંદર વરરાજાનો ડ્રેસ પહેરીને લોકો જાય ને હાસ્યાસ્પદ બને એ રીતે એમના કાર્યકરો ખેસ ફેરીને ફોટા પડાવવા માટે અને લીંબડજસ લેવા માટે આવે છે। મહેસાણાના બહુચરાજીમાં આજથી લોકડાઉન લગાવવામાં આવ્યું છે। કોરોના સંક્રમણ વધતા ગ્રામ પંચાયત દ્વારા આજથી 16 મે સુધી લોકડાઉન રાખવાનો નિર્ણય લેવાયો છે। જો કે આ દરમિયાન જીવન જરૂરી ચીજ વસ્તુની દુકાનો ખુલ્લી રહેશે અને અન્ય તમામ બજારો સંપૂર્ણ બંધ રખાશે। વડોદરાના માંજલપુરના વજ્રધામ સંકુલ ખાતે વૈષ્ણવાચાર્ય પૂજ્ય વજ્રરાજ કુમારજી મહોદયની પ્રેરણાથી વીવાઈઓ દ્વારા સેવા સંકલ્પ અંતર્ગત બીંગ બ્લાઇન્ડ બીંગ સ્ટ્રોંગર અભિયાનમાં ભારતના 26 શહેરોમાં પ્રજ્ઞાચક્ષુઓને 18.51 કરોડ રૂપિયાની કિંમતની સ્માર્ટ સ્ટીક પ્રદાન કરવામાં આવી છે। વલ્લભયુથ ઓર્ગેનાઇઝેશન વિવા વિશ્વ પરિવારના તત્વાવધાનમાં ભારત રાષ્ટ્રના અંદર 1 લાખ ગરીબ પ્રજ્ઞા ચક્ષુઓને મોડર્ન ટેકનોલોજીવાળી સ્માર્ટ સ્ટીક અર્પણ કરવાના બી બ્લાઇન્ડ બી સ્ટ્રોંગર અભિયાનનું આજે મંગલ શુભારંભ અહીંયા વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે કરવામાં આવ્યું છે। વડોદરાની સયાજી હોસ્પિટલમાં લેબ ટેકનિશિયનોએ ધરણા યોજ્યા, હોસ્પિટલોમાં કાયમી કરવાની માંગ સાથે લેબ ટેકનિશિયનોએ વિરોધ નોંધાવ્યો। મહત્વનું છે કે 5 વર્ષ બાદ કાયમી કરવાની જાહેરાત કરાઈ છતાં 8 વર્ષનો સમય વીતવા છતાં નિયમનું પાલન ન થતાં લેબ ટેકનિશિયનો રોષે ભરાયા, જો વહેલી તકે માંગ નહીં સંતોષાય તો હડતાળની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે। ભરૂચમાં કરફ્યુ સમય દરમિયાન હેરાફેરી કરવા માટે 70 જેટલા ઓટો રિક્ષા ચાલકોને જિલ્લા પોલીસે કરફ્યુ પાસ એનાયત કર્યા,
भरूच नगरपालिका प्रमुख अमित चावड़ा द्वारा 10 ऑटो रिक्षा चालकों ने पीपीई किट एनायत करवामां आवी। शहरना दर्दियों ने घरे थी निःशुल्क लावा ले जवा माटे भारत ऑटो रिक्षा एसोसिएशन द्वारा 10 ऑटो रिक्षा फाळवामां आवी छे। आज भरूच जिल्लामां जे 70 गाड़ियों अमने पास मळ्या छे, डीएसपी साहेब ना ऑर्डर प्रमाणे अमने जे कर्फ्यू में जे गाड़ियों चालशे भरूच में, अने 60 गाड़ियों जे भरूच ने प्रजा माटे छे, जे पेसेंजर रेलवे स्टेशन ना मुसाफर आवशे जशे एना माटे छे, अने जे 10 गाड़ियों छे ये फ्री फंड राखी छे, जे सिविल नी सेवा माटे राखी छे अमे, अने एनो कोई पैसा नो कोई ना भाड़ो आपवानुं नथी, ए फ्री फंड छे। आ भरूच नी सिर्फ प्रजा माटे अमे राख्युं छे, रिक्षा एसोसिएशन तरफथी छे, एनो भाड़ो आपवामां नथी आवे, अने फ्री फंड सेवा राखशुं अमे। तो बुलेटिनमां अत्यारे बस आटलू ज। वधु समाचारो माटे आપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ અને લોગિન કરો www.mantavyanews.com। નમસ્કાર।